હાય ફ્રેન્ડ્સ, શિવરાત્રિ હોય કે કોઈ પણ ઉપવાસ હોય, ફરાળમાં આપણી પહેલી પસંદ બફવડા જ હોય છે, જે મોટાભાગે બધા ફરસાણની દુકાન કે લારીઓમાંથી જ ખરીદતા હોય છે. ખરેખર તો કોઈ ફરાળી વાનગી ઘરે જ બનાવવી જોઈએ એવું હું માનું છું, જેથી હાઇજીન અને ફરાળી વસ્તુનો ઉપયોગ કર્યાનો આપણને સંતોષ મળે. બહારથી એકદમ ક્રિસ્પી જો છે ને, અને અંદરથી એકદમ સોફ્ટ એવા બફવડા ઘરે કઈ રીતે બનાવવા ચાલો જોઈ લઈએ. અહીંયા 500 ગ્રામ જેટલા બટાકા પાણીથી વોશ કરીને મેં લીધા છે. હવે ખાસ જોજો બટાકા કઈ રીતે બાફવા, ઓવરકૂક ના થાય એનું ધ્યાન પણ રાખવાનું છે. અહીંયા બટાકા જે મોટા હોય એને વચમાંથી કટ કરી લેવાના છે અને નાનું બટાકું હોય આખું રાખવાનું છે. હવે 1 ગ્લાસ જેટલું પાણી અને અડધી ટીસ્પૂન મીઠું એડ કરી લઈશું. મીઠું એડ કરવાથી બટાકા સારી રીતે અંદર સુધી કૂક થશે અને બહાર ફાટી નહીં જાય બટાકા. અને જ્યારે બટાકા બફાય ત્યારે ફીકા પણ નહીં લાગે મીઠું નાખવાથી. હવે ઢાંકણ બંધ કરી અને અત્યારની સિઝન પ્રમાણે જે બટાકા મળે છે એ સિઝન પ્રમાણે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખી અને 5 વિસલ પાડવાની છે. એ રીતે તમે આ ટિપ્સ ફોલો કરશો તો બટાકાને તમારે અધકચરા બાફવા અને છોલવા અને પછી છીણવા એટલી બધી કડાકૂટ નહીં રહે. અહીંયા 5 વિસલ પડી જાય એટલે કુકરમાંથી એની જાતે જ પ્રેશર ઓછું થાય એટલે બટાકાને આપણે કાઢી લઈશું. બટાકાને કાઢ્યા પછી છોલી લઈએ. હવે પોટેટો સ્મેશરથી સ્મેશ કરી લઈશું. સ્મેશ થઈ ગયા છે. હવે બટાકાને આપણે ઇક્વલ કરી લેવાના છે. બંનેને સરખા ભાગે જ વહેંચી લેવાનું છે. 2 ભાગ કરી લીધા છે બટાકાના. હવે આપણે અહીંયા સ્ટફિંગ માટે 1 ટીસ્પૂન સિંધવ નમક, 2 ટેબલસ્પૂન શેકેલા સિંગદાણાનો પાવડર એડ કરીશું. સિંગદાણાને કાચા શેકી સ્લો ફ્લેમ ઉપર અને એના છોડા ઉતારી અને મિક્સર જારમાં દરદરા ક્રશ કર્યા હતા. 2 ટેબલસ્પૂન દળેલી ખાંડ એડ કરવાની છે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, 1 ટીસ્પૂન વરિયાળી પાવડર, ફ્રેશ લીલા ધાણા 3 ટેબલસ્પૂન, 2 ટેબલસ્પૂન સૂકા નારિયેળનું છીણ એડ કરીશું. તમે ફ્રેશ નારિયેળ પણ લઈ શકો છો. 1 ટીસ્પૂન કિસમિસ કટ કરેલી, 1 ટીસ્પૂન કાજુ કટ કરેલા, 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટેબલસ્પૂન દાડમના દાણા, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ અને અડધું નંગ લીંબુનો રસ એડ કરવાનો, જે વિડીયોમાં નથી આવ્યું પણ અડધું નંગ લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી તમે આ ટેસ્ટ કરશો ને, તમને એટલું બધું ટેસ્ટી લાગશે, લુખ્ખું ખાવાનું મન થઈ જાય એટલું બધું ટેસ્ટી બને છે. હવે તેલવાળો હાથ કરી અને આપણે મીડિયમ સાઇઝના લુવા કરી અને બોલ્સ વાળી લેવાના છે. આ રીતે મીડિયમ એવા બોલ્સ વાળવાના. જો આ રીતે બધા જ બોલ્સ તૈયાર થઈ જાય પછી આપણે બહારનું પડ તૈયાર કરીશું. બોલ્સ બધા જ તૈયાર થઈ ગયા છે. હવે જે બીજા બટાકાનું મિશ્રણ હતું એમાં આપણે 3 ટેબલસ્પૂન આરા લોટ એડ કરવાનો છે. મીન્સ તપકીરનો લોટ પણ કહી શકાય છે. અને એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને આ રીતે ડો જેવું તૈયાર થશે. હવે એની અંદર આપણે 1 ટીસ્પૂન તેલ એડ કરી અને આ લોટને કૂણવી લેવાનો છે. જો સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે આપણે બોલ્સ જે વાળ્યા છે એ 8 નંગ તૈયાર થયા છે. અહીંયા પણ 8 લુવા કરી લેવાના છે.
હવે આ રીતે ગુંદલા કરી લેવાના અને એને વાટકી જેવો શેપ આપી દેવાનો છે હાથેથી સ્લોલી. હવે એની અંદર આ બોલ્સ મૂકીશું અને હલકા હાથે ઉપર આ રીતે પેક કરતું જવાનું છે. તમે સ્લોલી પેક કરશો એટલે સરસ ઉપર સુધી પેક થઈ જશે. અને પછી બોલ્સ વાળી લેવાનું છે. હલકા હાથે બોલ્સ વળાઈ જાય, ક્યાંયથી ક્રેક ના રહેવી જોઈએ. હવે સાઈડમાં બધા જ એ રીતે બોલ્સ પેક થઈ જાય પછી આપણે આરા લોટ 3 ટેબલસ્પૂન મેં અલગ થાળીમાં લીધો છે. એને આ રીતે કોટિંગ કરી લેવાનું છે બોલ્સ ઉપર અને એક્સ્ટ્રા લોટ આ રીતે કાઢી લેવાનો છે. જો બધા જ બોલ્સ આ રીતે આરા લોટમાં કોટિંગ કરી લઈશું. સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દેવાનું છે. બફવડા છે એ હંમેશા આપણે હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળવાના. તેલ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એક સાઈડ સરસ બ્રાઉન થાય પછી જ એને પલટાવવાનું. વારંવાર નહીં પલટાવવાનું, નહીં તો તેલ ભરાઈ જશે. હવે પલટાવી અને ચારે બાજુ ફેરવી અને થોડા ક્રિસ્પી કરી લઈશું. એકદમ ક્રિસ્પી એવા બફવડા આપણા તૈયાર થઈ ગયા છે. સેમ રીતે બધા જ તળી લેવાના છે. આ બફવડા તમે આ રીતે બધી જ ટિપ્સ ફોલો કરશો તો તેલ નહીં ભરાય અને એકદમ ટેસ્ટી બને છે. એને મેં ફરાળી ચટણી સાથે સર્વ કર્યા છે. સ્વાદિષ્ટ એવા બફવડા આપણા તૈયાર થઈ ગયા છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય બાય. સી યુ નેક્સ્ટ ટાઈમ. હેપી કુકિંગ.